મારું નામ મનોજ સોલંકી, રામકૃષ્ણ ટ્રસ્ટ કુકમા. આજે ઓમ જોઈએ તો જાગૃતિનું યુગ છે અને કેટલીક સમસ્યાઓનું આપણે રોટી કપડાનું સમાધાન કર્યું, પણ જીવનને ધ્યાનમાં રાખીએ તો અનેક સમસ્યાઓ આપણે ઊભી પણ કરી છે અને આ સમસ્યાઓ હવે ધીરે ધીરે માનવ જીવનને એક અસ્તિત્વના પ્રશ્નાર્થ સાથે મૂકી દીધી છે ને આમાંથી લોકો પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બહાર નીકળવાના પણ પ્રયત્ન કરે છે. રામકૃષ્ણ ટ્રસ્ટ આવા જ એક પ્રયત્નનું કાર્ય કરી રહ્યું છે ને આ છે પ્રકૃતિ સાથેનો આપણો જે સંબંધ તૂટ્યો છે, સંસ્કૃતિ સાથેનો આપણો સંબંધ તૂટ્યો છે, ધર્મ સાથેનો જે આપણો સંબંધ તૂટ્યો છે, એ સંબંધને ફરીથી જોડવો અને એના પ્રયાસોથી જ આપણા બધા જ પ્રશ્નોનું સમાધાન થઈ શકે એવું આપણે દ્રઢતાપૂર્વક બધાને માનવામાં ને ધ્યાનમાં પણ આવ્યું છે, પરંતુ એ દિશાના પ્રયત્ન કરવા બાકી છે. સમાજમાં આપણે જોઈએ છીએ કે આવા ઉત્સવો છે એ આ દિશામાં જવા માટેના જે પ્રયત્નો થઈ રહ્યા છે એનું દર્શન કરાવતા હોય છે અને આપણે જોઈએ છીએ કે અત્યારે ઘણા લોકો આવા દિવાળીના ઉત્સવને અનોખી રીતે ઉજવવાના પ્રયત્ન પણ આપણે જોવા મળે છે. વાસ્તવમાં આ જ્યારે ઉત્સવ ઉજવાતો ત્યારે ફટાકડાઓ તો કદાચ વર્ષોથી ફૂટતા આવ્યા, પણ એ ફટાકડાની અંદર જે દારૂગોળો હતો એ નોમિનલ ને સામાન્ય રહેતો અને એ માત્ર ને માત્ર આ શિયાળાના દિવસોમાં ખેતીમાં જે માખી મચ્છરનો ઉપદ્રવ હોય એ ઉપદ્રવને દૂર કરવા પૂરતો એ જે દારૂગોળો વપરાતો હતો એ નોર્મલ પ્રકારનો હતો અને એ વાતાવરણ શુદ્ધિનું આ જીવાતોથી પ્રોટેક્ટ કરવા માટે હતો એવું ઘણા લોકોની માન્યતામાં ધ્યાનમાં આવે છે. પણ અત્યારે આપણે જોઈએ છીએ કે દેખાદેખીમાં જે રોકેટો અને જે અલગ અલગ કેમિકલ જેમ રસાયણો આવ્યા ખેતીમાં, એમ આના પણ ફટાકડાના પણ દારૂઓ છે એ આજે વાયુઓ જે છૂટે છે એ નુકસાન કરતા વાયુઓ આવ્યા, જેને લઈને ધુમ્મસ પેદા થાય છે અને વાતાવરણ છે અશુદ્ધ થાય છે. તો લોકોની અવેરનેસ એ દિશામાં થાય એના માટેના પ્રયત્ન ચાલુ છે અને ઘણા બધા લોકોએ આનો છે ઉપયોગ ઘટાડ્યો પણ છે. આજે વિદેશથી આવતા ફટાકડાઓમાં કેટલાક હેતુસભર રીતે આ વાતાવરણ અશુદ્ધ થાય એવા પ્રકારના પણ વાયુઓ હોય એવી સંભાવનાઓને આપણે નકારી શકતા નથી. એમ છતાં લોકોએ વિવેકપૂર્ણ આપણા જે પરંપરાગત આપણો જે ફટાકડાઓનો ઉપયોગ હતો એવો આપણે ઉપયોગ કરીએ તો એમાં કંઈ ખોટું નથી, પરંતુ અત્યારે જે અતિરેક થઈ રહ્યો છે અને વાતાવરણ દૂષિત થાય છે તો એનું ધ્યાન રાખવું જોઈએ. આપણે હંમેશા પ્રયત્ન કર્યો છે કે દરેક ઉત્સવોને છે આપણે પ્રકૃતિ સાથેના સંબંધને જોડીએ. એટલે આ દીપાવલી છે તો આપણે આને કામધેનુ દીપાવલી તરીકે અમે ઉજવવાનો બધાને મેસેજ આપ્યો છે અને આ દિશામાં આપણે દરેક બાબતોમાં, ધારો કે આપણી મીઠાઈઓ છે તો એમાં દેશી ગાયના ઘી, શુદ્ધ ઘીનો ઉપયોગ થાય, ભલે ઓછી ખાઈએ પણ શુદ્ધ ઘીનો ઉપયોગ થાય. જે જોઈએ છીએ કે ભેળસેળ વાળું અત્યારે વધતું જાય છે, ઘરે જ મીઠાઈઓ બને અને એવું થાય. દીવડાઓ છે તો આપણે ગોબરથી થાય, આપણે સુશોભનની અંદર પણ આપણો દીવડાઓનો ઉપયોગ થાય અને સાથે સાથે આપણે પ્રાકૃતિક વસ્તુઓના સુશોભન થાય કે આંબાના તોરણ બંધાય કે પ્લાસ્ટિકોનો ઉપયોગ એમાં ન થાય. એવી રીતે આપણા સુશોભનથી લઈને આપણે રંગોળીઓના રંગ પણ પ્રાકૃતિક હોય એવા દરેક ક્ષેત્રમાં આપણે જોઈએ કે ગોબરનો લીપણ કરી અને આપણી રંગોળીઓ જે થતી ધીમે ધીમે લુપ્ત થઈ છે, તો ફરીથી આપણે આ રંગોળીઓ રૂપે ગોબરને આપણા આંગણામાં લીપણ કરીને કરીએ તો ગાયને ફરીથી આપણા ઉત્સવ સાથે આપણે જોડીએ. વાસ્તવમાં આ પ્રકૃતિ સાથેના સંબંધની એક વાત છે. તો આપણે આ કામધેનુ દીપાવલી ને લક્ષ્ય બનાવી એક સ્પેસિફિક લક્ષ્ય સાથે આપણા બધા જ કાર્યક્રમોને ગાય સાથે જોડીને જેટલું થઈ શકે એટલું આપણે કરવું જોઈએ.